રાજ્યમાં 10,000થી વધુ સરકારી તબીબો આજથી ચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે। ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે મોટી સંખ્યામાં તબીબો સાથે આરોગ્યકર્મી પણ વિરોધમાં જોડાયા છે। તબીબો પોતાની પડતર માંગણીના ઉકેલની માંગ સાથે ફરજ પરથી અડગારહી વિરોધ નોંધાવી રહ્યા છે। આ સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ સરકારી હોસ્પિટલના તબીબો કામથી અડગારહી હડતાલમાં જોડાયા છે, જેના પગલે દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે। જિલ્લાની સરકારી હોસ્પિટલ પીએચસી સીએચસી સેન્ટરના અંદાજે 150થી વધુ તબીબો આ હડતાલમાં જોડાયા છે। સરકારી ડોક્ટરોની બઢતી, પગાર વધારો, એડહોક ડોક્ટરોની સેવાઓ સળંગ કરવી સહિતની માંગો અંગે અનેક રજૂઆતો બાદ પણ કોઈ ઉકેલ ન આવતા આ ચોક્કસ મુદ્દતની હડતાલ સાથે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે। ભર ઉનાળે આ હડતાલના પગલે લોકો હાલાકી ભોગવી રહ્યા છે, તો મોંઘવારીના માર વચ્ચે ખાનગી હોસ્પિટલમાં મોંઘી સારવાર કરાવવા મજબૂર બન્યા છે। તબીબોની હડતાલના પગલે આરોગ્ય સેવા હવે ઇમરજન્સીમાં આવી ગઈ છે। રાજ્યમાં 3,000 ઓપરેશન અટવાયા હોવાની માહિતી મળી રહી છે। દૂર ગામડેથી ઓપીડી માટે આવતા દર્દીઓ વીલા મોઢે પાછા વળી રહ્યા છે। ભારે હાલાકી પડતા લોકોનું કહેવું છે કે આમાં અમારો શું વાંક। જર્મન ઇન્ડિયા સુરેન્દ્રનગર।